નમસ્કાર દર્શક મિત્રો, આજના મુખ્ય અને અગત્યના સમાચાર વિશે ફટાફટ જાણી લઈએ તે પહેલાં જો તમે અમારી ચેનલમાં નવા હોય અને હજી સુધી સબસ્ક્રાઇબ ના કર્યું તો સબસ્ક્રાઇબ કરી લેજો। આજના મુખ્ય સમાચાર વિશે વાત કરીએ તો ગુજરાતમાં વરસાદને લઈને મહત્ત્વના સમાચાર આવી રહ્યા છે। ગુજરાતમાં 3 દિવસ માવઠાની આગાહી છે। વલસાડ અને નવસારીમાં માવઠાની આગાહી કરાઈ છે। આ વચ્ચે ડાંગ અને વલસાડ જિલ્લાના કેટલાક વિસ્તારોમાં કમોસમી વરસાદ પડ્યો છે। ધરમપુર તાલુકામાં વરસાદી માહોલ જામ્યો છે। વરસાદને કારણે ખેડૂતોની ચિંતા વધી છે। ખેડૂતોના પાકને મોટું નુકસાન થઈ શકે છે। વલસાડ જિલ્લામાં ઠંડીમાં પણ વધારો જોવા મળ્યો છે। ડાંગ જિલ્લાના આહવામાં પણ વરસાદની આગાહી કરવામાં આવી છે। વધુ વિગત જાણીએ તો ગુજરાતમાં માવઠાની આગાહી ગુજરાતના સૌરાષ્ટ્ર તેમજ દક્ષિણ ગુજરાતના વિસ્તારોમાં આગામી તારીખ 17 સુધી કોઈક સ્થળે માવઠું વરસી શકે છે। હાલના હવામાન મોડેલ પ્રમાણે માવઠાની સ્થિતિ વર્તાઈ રહી છે, એટલે માવઠું પડશે તે પાકું હવામાન દ્વારા કરવામાં આવ્યું છે। આગળના સમાચાર વિશે વાત કરીએ। કલાકાર દેવાયત ખવડે મયુરસિંહ રાણા પર જીવલેણ હુમલો કર્યા બાદ હજુ પોલીસની પકડથી દૂર છે। પોલીસે તેના વતન સહિતના આશ્રય સ્થાનોમાં તપાસ કરી, પરંતુ હજુ ધરપકડ થઈ નથી। મયુરસિંહના પરિવારજનોએ 48 કલાકમાં ધરપકડની માંગ કરી છે। જો ધરપકડ નહીં થાય તો ગાંધી ચિંતા માર્ગ આંદોલન કરાશે તેવી ચીમકી ઉચ્ચારી છે। મયુરસિંહ મિત્ર પ્રદીપસિંહ ઝાલાએ કહ્યું કે દેવાયત ખવડની તાત્કાલિક ધરપકડ કરો। ગુજરાતમાં ઉત્તરાયણ પહેલાં સામાન્ય માણસ માટે ફરી માઠા સમાચાર સામે આવી રહ્યા છે। રાજ્યમાં સિંગતેલના ભાવમાં 20નો વધારો નોંધાયો છે। નવા ભાવ મુજબ સિંગતેલના ડબ્બે ભાવ ₹2650થી વધીને 2670 થયો છે। જોકે બીજી બાજુ કપાસિયા તેલના ભાવમાં ₹10નો ઘટાડો જોવા મળ્યો હતો। હાલમાં કપાસિયા તેલના ડબ્બાનો ભાવ ₹2240 છે। મહત્વનું છે કે તાજેતરમાં કપાસિયા, સિંગતેલ અને સનફ્લાવર તેલના ભાવમાં ઘટાડો જોવા મળ્યો હતો। આગળના સમાચાર વિશે વાત કરીએ તો ખેડૂતો માટે કપાસના ભાવને લઈને વધુ એક માઠા સમાચાર આવ્યા છે। ચૂંટણી પૂરી થતાં જ કપાસના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે। ભાવનગરના ખેડૂતોએ જણાવ્યું હતું કે ચૂંટણી પહેલાં ભાવ ₹1950 સુધી હતા। ચૂંટણી પૂરી થતાં જ ભાવમાં ₹250 સુધીનો ઘટાડો જોવા મળ્યો છે। હાલ કપાસના ભાવ મણે રૂપિયા ઘટીને 1700 સુધી માંડ મળી રહ્યા છે, ત્યારે ખેડૂતોને ₹250 જેટલી ખોટ આવી રહી છે। આગળના અને મહત્ત્વના સમાચાર વિશે વાત કરીએ તો જો દર્શક મિત્રો તમે રોજે રોજના અને તાજા સમાચાર જાણવા માંગતા હોય તો અમારી ચેનલને સબસ્ક્રાઇબ કરી લેજો અને બાજુમાં આપેલ બે લાઇક બટન દબાવવાનું ના ભૂલશો। અને જો તમે હજી સુધી અમારી ચેનલમાં નવા હોય અને સબસ્ક્રાઇબ ના કરી તો સબસ્ક્રાઇબ કરજો। અને જો તમને અમારો વિડીયો ગમ્યો હોય તો બીજા ખેડૂત ભાઈઓને મોકલવા વિનંતી, લાઇક આપજો અને કોમેન્ટમાં જરૂર જણાવજો।